નમસ્કાર દોસ્તો શિવરાત્રિના આ પાવન પર્વની દરેક શિવ ભક્તોને અને દરેક અમારા દર્શક મિત્રોને ખૂબ જ સરસ મજાની શુભકામનાઓ। ભગવાન શ્રી ભોળાનાથ તમારા જીવનની અંદર ખૂબ જ સરસ મજાની ઉત્તરોત્તર પ્રગતિ કરાવે અને તમને ધારી સફળતા અપાવે એવી શુભકામનાઓ। દોસ્તો, શિવરાત્રિના આ પાવન પર્વથી આપણે શું શીખવું જોઈએ? શિવરાત્રિ એ માત્ર જાગરણની કે ઉજાગરાની રાત્રિ નથી। શિવરાત્રિના આ પાવન પર્વથી આપણે આપણા જીવનની અંદર ઘણું બધું શીખીએ છીએ। આજે હું તમને એ જ વાત આ વિડીયોની અંદર કરીશ। ભગવાન શ્રી શંકર, ભગવાન શ્રી ભોળિયાનાથ એ ક્યારેય ગરીબો કે અમીર પ્રત્યે કે ધનાઢ્ય લોકો પ્રત્યે ભેદભાવ કરતા નથી। શિવરાત્રિના આ પાવન પર્વ પર આપણે જ્યારે રાત્રિની રાત્રો જાગીએ છીએ, ઉજાગરા કરીએ છીએ અને ભગવાનની ભક્તિ કરીએ છીએ, પરંતુ શું આપણે મનથી, આપણે અંદરથી ક્યારેય જાગ્યા? દોસ્તો, આપણે અંદરથી જાગવાની જરૂર છે। આપણે એમ કહેવાય કે અંદરથી પોતે શિક્ષિત થવાની, અંદરથી આપણા મનને પ્રકાશિત કરવાની અને આપણે સારા કાર્યો કરવાની જરૂર છે। ભગવાન શ્રી શંકર ગળાની અંદર સાપ પહેરે છે। દોસ્તો, એનો અર્થ એ છે કે આપણે ડર પર કાબુ મેળવવો જોઈએ। આપણે જે ખોટી અમુક વાતોથી ડરીએ છીએ એ ડર પર કાબુ મેળવવો જોઈએ। ભગવાન શ્રી શંકર પોતાના શરીર પર ભસ્મ ચોળે છે। એનો અર્થ એ છે કે આપણે અહંકાર ક્યારેય ન કરવો જોઈએ। દરેક લોકો પ્રત્યે સમદ્રષ્ટિ રાખવી જોઈએ, સારો ભાવ, સરખો ભાવ રાખવો જોઈએ। દોસ્તો, આ શિવરાત્રિના પાવન પર્વથી આપણે ઘણું બધું શીખીએ છીએ, ઘણું બધું જાણીએ છીએ અને સારી રીતે એની ઉજવણી કરીએ છીએ, પરંતુ એના ઉદાહરણો આપણે ધ્યાનમાં લઈ અને આપણે આપણા જીવનની અંદર ઉતારીએ તો સાચા અર્થે આ શિવરાત્રિ એમ કહેવાય કે ફળી છે। પાવન અર્થે એમ કહેવાય કે આપણે એનો યોગ્ય ઉપયોગ કર્યો છે અને આપણે આપણા જીવનની અંદર ઉતારી છે। દરેક દર્શક મિત્રો, દરેક શિવ ભક્તોને અને દરેક અન્ય આપણા જે આપણો વિડીયો સાંભળી રહ્યા છે એ દરેક મિત્રને મારી એક જ પ્રાર્થના અને મારી એક જ કરબદ્ધ વિનંતી છે કે દરેક પ્રત્યે સંભાવ રાખો, ડર પર કાબૂ મેળવો અને અહંકાર ક્યારેય ન કરો। આ શિવરાત્રિ પરથી આપણે શીખવું જોઈએ। દોસ્તો, આ શિવરાત્રિ વિશેનો વિડીયો તમને કેવો લાગ્યો કોમેન્ટ બોક્સની અંદર ચોક્કસથી જણાવજો અને આવા જ બીજા અવનવા વિડીયો જોવા માટે આપણી યુટ્યુબ ચેનલ હું અને મારી વાતોને સબસ્ક્રાઈબ ચોક્કસથી કરજો। દોસ્તો, ફરી મળીશું એક નવા જ વિડીયો સાથે। ત્યાં સુધી દરેક દોસ્તો, દરેક મિત્રને મારા જય ભોળાનાથ।